सुप्रभात विद्यार्थी मित्रों, द एच बी कापड़िया न्यू हाईस्कूल में आपनु स्वागत है। मित्रों, आज आप संस्कृत विषय में चैप्टर 7 सुभाषितानी विषय अभ्यास करीशु। मित्रों, संस्कृत साहित्य में जीवन ना उद्दात विचारों ने रजू करीने भारतीय संस्कृति ने वाचा आपता मानव जीवन में मार्गदर्शक रूप बनता सरल प्रासादिक शैली में रचायेला अनेक श्लोकों रत्नों नी जेम प्रकाश फैलावे छे। आवा रत्नों ने सुभाषितो कहे छे। संस्कृत भाषा अखिल भारतीयतानु तत्व धरावे छे। काश्मीर थी लईने कन्याकुमारी अने कलकत्ता थी लईने द्वारका सुधी समग्र देशना खूणे खूणे संस्कृत भाषा व्यापेली छे। तेनु कारण संस्कृत साहित्य में रहेली भारतीय संस्कृति अने उद्दात विचारों उपरांत जीवन में पथदर्शक बनता अने सहज रीते कंठस्थ थई जता एवा मुक्तक जेवा आकर्षक श्लोकों पण छे। आ श्लोकों सुभाषित नामे प्रसिद्ध छे। सुभाषितोनी भाषा सरल होवाथी विद्यार्थीओ सहेलाईथी तैयार करी शके छे। कंठनुं आभरण बनेला आवा सुभाषितोथी विद्यार्थीओ विनय विवेकना पाठ शीखे छे अने साथे साथे तेओनी बुद्धिनी तीव्रता तथा नीतिमत्तानो पण विकास थाय छे। मित्रों, सुभाषित एटले सारी रीते बोलायेलू सत्य शिव अने सुंदर वचन। शिव एटले के कल्याणकारी। आ सुभाषितोमां पेढ़ी दर पेढ़ीना अनुभव अने अमृत भरेला होय छे। जेम नाना बाळकने मध साथे कड़वी दवा पाई देवामां आवे छे, तेवी ज रीते आवा सुभाषितो द्वारा उपदेश बोध प्रशंसा उपालंब व्यवहार ज्ञान वगैरे सुगम रीते आपी शकाय छे। सुभाषित चमत्कृतियुक्त अने स्वतःपूर्ण होय छे। सुभाषितना रसनो आनंद अवलौकिक होय छे। एटले ज कह्युं छे, द्राक्षा म्लानमुखी जाता शर्करा च अश्मदाम गता, सुभाषित रसम दृष्ट्वा सुधा भीता दिवं गता। द्राक्षा म्लानमुखी जाता शर्करा च अश्मदाम गता, सुभाषित रसम दृष्ट्वा सुधा भीता दिवं गता। एनो अर्थ, सुभाषित रसम दृष्ट्वा एटले के सुभाषित रसनी मधुरता जोईने द्राक्षा म्लानमुखी द्राक्षनुं मुख मलिन थई गयुं। शर्करा च अश्मताम गता, शर्करा एटले साकर, अश्मताम एटले पत्थर अने गता एटले बनी गई, साकर पत्थर बनी गई। च सुधा एटले के अमृत, भीता याने भयभीत दिवं गता, अमृत भयभीत થઈને સ્વર્ગે ચાલ્યું ગયું। દ્રાક્ષા મ્લાનમુખી જાતા શર્કરા ચ અસ્મતામ ગતા, સુભાષિત રસમ દૃષ્ટવા સુધા ભીતા દિવમ ગતા। અર્થાત સુભાષિત રસની મધુરતા જોઈને દ્રાક્ષનું મુખ મલિન થઈ ગયું, સાકર પથ્થર બની ગઈ અને અમૃત ભયભીત થઈને સ્વર્ગે ચાલ્યું ગયું। તો ચાલો મિત્રો, આપણે આવા સુંદર મજાના સુભાષિતાનીનો અભ્યાસ કરીએ। ચેપ્ટર 7 સુભાષિતાની એટલે કે સુભાષિતો। મિત્રો, પાઠ્યપુસ્તકમાં કુલ 6 સુભાષિતો આપેલા છે। એમાં પહેલા સુભાષિતમાં પુસ્તકમાં રહેલી વિદ્યા અને પારકાના હાથમાં રહેલું ધન જરૂરિયાતના સમયે કામમાં આવતું નથી તેવું કહેવામાં આવ્યું છે। બીજા શ્લોકમાં વૃક્ષ અને તેના ઉપયોગ વિશે ચર્ચા કરતા વિવિધ વિભક્તિઓનો પરિચય આપવામાં આવ્યો છે। ત્રીજા શ્લોકમાં આપણા વ્યવહારથી જ વ્યક્તિ મિત્ર કે શત્રુ બને છે તેવું સમજાવ્યું છે। ચોથા શ્લોકમાં નદી વૃક્ષ અને વાદળના ઉદાહરણ દ્વારા સજ્જનોની સંપત્તિ પરોપકાર માટે હોય છે તે સમજાવવામાં આવ્યું છે। પાંચમા શ્લોકમાં વિવિધ નદીઓના પાણી દ્વારા
मंगल कामना व्यक्त करवामां आवी छे अने छठ्ठा श्लोकमां चंदन शेरडी अने सोनाना उदाहरण द्वारा उत्तम व्यक्तिनी प्रकृति प्राणांते पण विकृत थती नथी ते समझाव्युं छे। तो चालो मित्रों आपणे वारफरती एक एक श्लोकना शब्दोनो अर्थ समझता जाइए अने तेनुं भाषांतर समझता जाइए। तमारी समक्ष पहलो अने बीजो श्लोक प्रस्तुत करेला छे, आपणे एमांथी पहला श्लोकनो अभ्यास करिए, एटले के पहला सुभाषितनो अभ्यास करिए। पुस्तकेषु हिया विद्या परहस्तगतं धनं कार्यकाले समुत्पने न सा विद्या न तद्धनं। पुस्तकेषु हिया विद्या परहस्तगतं धनं कार्यकाले समुत्पने न सा विद्या न तद्धनं। मित्रों आ श्लोक ने अपने अन्वयना रूप में गोठवीए। या विद्या पुस्तकेषु यत धनम परहस्तेषु कार्यकाले समुत्पने सा विद्या विद्या न अस्ति तत धनम धनम न अस्ति। हवे आपणे दरेक शब्दनो अर्थ समझिए। अहीं या एनो अर्थ थाय छे जे, विद्या याने विद्या, जे विद्या, पुस्तकेषु याने पुस्तकोमां, यत धनम एटले के जे धन, पर हस्तेषु एटले पारकाना हाथमां बीजाना हाथमां, कार्यकाले समुत्पने एटले के ज्यारे जरूरत पड़े त्यारे, सा विद्या ते विद्या, विद्या न अस्ति विद्या नथी, च अने तत धनम ते धन, धनम न धन नथी। ख्याल आव्यो मित्रों? फरीथी या विद्या, या एनो अर्थ थाय छे जे, विद्या एटले विद्या, जे विद्या, पुस्तकेषु एटले पुस्तकोमां, यत धनम, यत एटले जे, धनम एटले धन, पर हस्तेषु एटले बीजाना हाथमां, कार्यकाले समुत्पने एटले के ज्यारे जरूरत पड़े त्यारे, सा विद्या ते विद्या, विद्या न अस्ति विद्या नथी, च अने तत धनम ते धन, धनम न धन नथी। तो विद्यार्थी मित्रों आ શ્લોકનું ભાષાંતર આ પ્રમાણે થશે। પુસ્તકોમાં રહેલી વિદ્યા અને પારકાના હાથમાં ગયેલું ધન જ્યારે જરૂરત ઊભી થાય છે ત્યારે તે વિદ્યા વિદ્યા નથી અને તે ધન ધન નથી। એનો અર્થ એ થાય કે એ વિદ્યા કે ધન કઈ જ કામમાં આવતું નથી। ખ્યાલ આવ્યો? પુસ્તકમાં રહેલી વિદ્યા અને પારકાના હાથમાં ગયેલું ધન જ્યારે જરૂરત ઊભી થાય ત્યારે તે વિદ્યા વિદ્યા નથી અને તે ધન ધન નથી। હવે આપણે બીજો શ્લોક જોઈએ। વૃક્ષઃ ફ્લાન્વિતઃ ભાતિ વૃક્ષં ધુનયતે કપિઃ वृक्षेण वार्यते तापः जलं वृक्षाय दीयते। वृक्षः फ्लान्वितः भाति वृक्षं धुनयते कपिः वृक्षेण वार्यते तापः जलं वृक्षाय दीयते। वृक्षात् पतन्ति पर्णानि वृक्षस्य प्रसरो महान् वृक्षे खगाः निकुञ्जन्ति वृक्ष धन्य असि भूतले। वृक्षात् पतन्ति पर्णानि वृक्षस्य प्रसरो महान् वृक्षे खगाः निकुञ्जन्ति वृक्ष धन्य असि भूतले। विद्यार्थी मित्रों आ श्लोकने आपणे
અન્વયના રૂપમાં ગોઠવીએ તો આ પ્રમાણે શ્લોકની રચના થશે. ફ્લાન્વિતઃ વૃક્ષઃ ભાતિ, ફ્લાન્વિતઃ વૃક્ષઃ ભાતિ. કપિઃ વૃક્ષં ધોનયતે, વૃક્ષેણ તાપઃ વાર્યતે, વૃક્ષાય જલં દીયતે. વૃક્ષાત પર્ણાની પતંતિ, વૃક્ષસ્ય મહાન પ્રસરઃ, વૃક્ષે ખગાઃ નિકુજંતિ. વૃક્ષ ભૂતલે ધન્યઃ અસિ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક એક શબ્દનો અર્થ સમજીએ અને ભાષાંતર સમજીએ. ફ્લાન્વિતઃ વૃક્ષઃ ભાતિ. ફ્લાન્વિતઃ એટલે ફળોથી ભરપૂર, વૃક્ષઃ એટલે વૃક્ષ, ભાતિ એટલે શોભે છે. ફ્લાન્વિતઃ વૃક્ષઃ ભાતિ, ફળોથી ભરપૂર વૃક્ષ શોભે છે. કપિઃ વૃક્ષં ધોનયતે, કપિઃ એટલે વાંદરો, વૃક્ષં એટલે વૃક્ષને, ધોનયતે એટલે હલાવે છે. કપિઃ વૃક્ષં ધોનયતે, વાંદરો વૃક્ષને હલાવે છે. ત્યાર પછીની લીટી જુઓ. વૃક્ષેણ તાપઃ વાર્યતે, વૃક્ષેણ એટલે વૃક્ષથી, તાપઃ એટલે તાપ ગરમી, વાર્યતે એટલે રોકાય છે. વૃક્ષેણ તાપઃ વાર્યતે, વૃક્ષેણ એટલે વૃક્ષથી વૃક્ષ વડે, તાપઃ એટલે તાપ અથવા ગરમી, વાર્યતે એટલે રોકાય છે, વૃક્ષથી ગરમી રોકાય છે. વૃક્ષાય જલમ દીયતે, વૃક્ષાય એટલે વૃક્ષને, જલમ એટલે પાણી, દીયતે એટલે અપાય છે. વૃક્ષાય જલમ દીયતે, વૃક્ષને પાણી અપાય છે. ત્રીજી લીટી જુઓ. વૃક્ષાત પર્ણાની પતંતિ, વૃક્ષાત એટલે વૃક્ષ પરથી, પર્ણાની એટલે પાંદડા, પતંતિ એટલે પડે છે. વૃક્ષાત પર્ણાની પતંતિ, વૃક્ષ પરથી પાંદડા પડે છે. વૃક્ષસ્ય મહાન પ્રસરઃ, વૃક્ષસ્ય એટલે વૃક્ષનો, મહાન એટલે મોટો, પ્રસરઃ એટલે ફેલાવો, વિસ્તાર. વૃક્ષનો ફેલાવો મહાન હોય છે, મોટો હોય છે. ચોથી લીટી. વૃક્ષે ખગાઃ નિકુજંતિ, વૃક્ષે એટલે વૃક્ષ પર, ખગાઃ એટલે પક્ષીઓ, નિકુજંતિ એટલે કલરવ કરે છે. વૃક્ષે ખગાઃ નિકુજંતિ, વૃક્ષ પર પંખીઓ કલરવ કરે છે. હે વૃક્ષ ભૂતલે ધન્યઃ અસિ, હે વૃક્ષ ભૂતલે એટલે ભૂમિ પર, અસિ એટલે તું, ધન્યઃ એટલે ધન્ય, હે વૃક્ષ ભૂમિ પર તું ધન્ય છે. ફરીથી એકવાર આપણે જોઈ લઈએ. ફ્લાન્વિતઃ વૃક્ષઃ ભાતિ, ફળોથી ભરપૂર વૃક્ષ શોભે છે. કપિઃ વૃક્ષં ધુનયતે, વાંદરો વૃક્ષને હલાવે છે. વૃક્ષેણ તાપઃ વાર્યતે, વૃક્ષથી અથવા વૃક્ષ વડે તાપ એટલે કે ગરમી રોકાય છે, વાર્યતે એટલે રોકાય છે. વૃક્ષાય જલમ દીયતે, વૃક્ષને પાણી અપાય છે. વૃક્ષાત પર્ણાની પતંતિ, વૃક્ષ પરથી પાંદડા પડે છે. વૃક્ષસ્ય મહાન પ્રસરઃ, વૃક્ષનો ફેલાવો મહાન છે, મોટો છે.
वृक्षे खगाः निकुजन्ति। वृक्ष पर पंखियों कलरव करे छे। हे वृक्ष भूतले धन्यः असि। हे वृक्ष तू धरती पर धन्य छे, भूमि पर धन्य छे। समझायू मित्रों? अहीं आ बीजा श्लोकनी विशेषता आपणे जोईए तो आ श्लोकमां वृक्ष शब्दनी बधी विभक्तिना रूपनो समावेश थई जाय छे। आ श्लोकमां वृक्ष अकारांत पुल्लिंग नामना एक वचनना रूपो छे। हवे कई कई विभक्तिना कया कया रूपो छे ते हूँ तमने बताऊँ छूँ, ते ध्यानथी तमे सांभळो। वृक्ष तो ये प्रथमा विभक्ति छे। वृक्षम द्वितीय विभक्ति। वृक्षात पंचमी विभक्ति। वृक्षस्य षष्ठी विभक्ति। वृक्षेण तृतीय विभक्ति। वृक्षाय चतुर्थी विभक्ति। वृक्षे सप्तमी विभक्ति। अने हे वृक्ष संबोधन विभक्ति। जोयु मित्रों तमे आ एकज श्लोक में वृक्षना पुल्लिंग एक वचन विभक्तिना बधाज रूप आवी जाय छे। तो चालो हवे आपणे श्लोक नंबर 3 अने 4 तरफ आगळ वधीए। मित्रों श्लोक नंबर 3 जुओ। न कश्चित् कस्यचिन् मित्रं न कश्चित् कस्यचित् त्रिपुः व्यवहारेण जायन्ते मित्राणि तथा रिपवः। न कश्चित् कस्यचिन् मित्रं न कश्चित् कस्यचित् त्रिपुः व्यवहारेण जायन्ते मित्राणि तथा रिपवः। मित्रों अहियां आ श्लोक में माणसना व्यवहारनु महत्व दर्शावामां आव्यु छे। एटले के मनुष्यना व्यवहार थी ज कोईपण मित्र के शत्रु बने छे। तो चालो हवे आपणे तेनो अर्थ समझिए। अर्थ समझता पहला आ श्लोकने आपणे अन्वयना रूपमां गोठवीए। कश्चित् कस्यचित् मित्रं न अस्ति। कश्चित् कस्यचित् मित्रं न अस्ति। कश्चित् कस्यचित् रिपुः न अस्ति। व्यवहारेण मित्राणि तथा रिपवः जायन्ते। हवे आपणे शब्दोना अर्थ समझिए। पहला कश्चित् एटले कोई। कस्यचित् एटले कोईनो। कश्चित् एटले कोई। कस्यचित् एटले कोईनो। मित्रं न अस्ति याने मित्र नथी। फरीथी बीजी लीटीमां कश्चित् कस्यचित् रिपुः न अस्ति। कश्चित् एटले कोई। कस्यचित् एटले कोईनो। रिपुः एटले शत्रु। न अस्ति एटले नथी। व्यवहारेण एटले व्यवहार वडे ज। मित्राणि एटले मित्रों। तथा एटले तथा। रिपवः एटले शत्रुओ। अने जायन्ते एटले थाय छे, जन्मे छे। हवे आपणे तेनु भाषांतर समझिए। कश्चित् कस्यचित् मित्रं न। कश्चित् एटले कोई। कस्यचित् एटले कोईनो। कोई कोईनो। मित्रं न अस्ति मित्र नथी। कोई कोईनो मित्र नथी। कश्चित् कस्यचित् रिपुः न। कश्चित् एटले कोई। कस्यचित् एटले कोईनो। कोई कोईनो। रिपुः एटले शत्रु दुश्मन। न अस्ति नथी। व्यवहारेण व्यवहारथी ज व्यवहार वडे ज। मित्राणि मित्रों। तथा एटले तथा। रिपवः
એટલે શત્રુઓ દુશ્મનો, જાયંતે એટલે થાય છે જન્મે છે. ફરી એકવાર, કશ્ચિત કશ્યચિત મિત્રમ ન અસ્તિ, કોઈ કોઈનો મિત્ર નથી. કશ્ચિત કશ્યચિત રિપુહુ ન અસ્તિ, કોઈ કોઈનો શત્રુ નથી. વ્યવહારેણ મિત્રાણી તથા રિપવઃ જાયંતે, વ્યવહારથી જ મિત્રો અને શત્રુઓ થાય છે. હવે આપણે શ્લોક નંબર 4 જોઈએ. પિબંતિ નદ્યઃ સ્વયં એવ ન અંબઃ, સ્વયં ન ખાદંતિ ફલાની વૃક્ષા, નાદંતિ સસ્યં ખલુ વારિવા હાહ, પરોપકારાય સતાં વિભૂતયઃ. પિબંતિ નદ્યઃ સ્વયં એવ ન અંબઃ, સ્વયં ન ખાદંતિ ફલાની વૃક્ષા, નાદંતિ સસ્યં ખલુ વારિવાહાઃ, પરોપકારાય સતાં વિભૂતયઃ. મિત્રો, આ શ્લોકમાં પરોપકારનું મહત્વ સમજાવવામાં આવ્યું છે, એટલે કે સજ્જન લોકોનો પરિચય નદી, વૃક્ષો અને વાદળના ઉદાહરણ દ્વારા આપવામાં આવેલ છે. સૌથી પહેલાં આપણે શ્લોકને અન્વયના રૂપમાં સંધિ છૂટી પાડીને ગોઠવીએ. નદ્યઃ સ્વયમેવ, એની સંધિ છૂટી પડે છે સ્વયં એવ. નદ્યઃ સ્વયં એવ. અંબઃ ન પીબંતી. નાંબઃ, એની સંધિ છૂટી પડશે ન પ્લસ અંબઃ. નદ્યઃ સ્વયં એવ. અંબઃ ન પીબંતી. વૃક્ષાઃ સ્વયં, ફલાની ન ખાદંતી. વારિવાહાઃ ખલુ સ્વયં, સસ્યં ન અદંતી. નાદંતી, એની સંધિ છૂટી પડશે ન પ્લસ અદંતી. સતાં વિભૂતયઃ પરોપકારાય. ફરીથી જોઈ લો. નદ્યઃ સ્વયં એવ. અંબઃ ન પીબંતી. વૃક્ષાઃ સ્વયં, ફલાની ન ખાદંતી. વારિવાહ ખલુ સ્વયં, સસ્યં ન અદંતી. સતાં વિભૂતયઃ પરોપકારાય. હવે આપણે દરેક શબ્દના અર્થ અને તેનું ભાષાંતર સમજીએ. નદ્યઃ સ્વયં એવ અંબઃ ન પીબંતી. નદ્યઃ એટલે નદીઓ, સ્વયં એવ એટલે પોતે જ, અંબઃ એટલે પાણી, ન પીબંતી એટલે પીતી નથી. નદ્યઃ સ્વયં એવ અંબઃ ન પીબંતી. નદ્યઃ એટલે નદીઓ, સ્વયં એવ એટલે જાતે જ, પોતે જ, અંબઃ એટલે પાણી, ન પીબંતી પીતી નથી. નદીઓ પોતે જ પોતાનું પાણી પીતી નથી. બીજી લીટી જુઓ. વૃક્ષાઃ સ્વયં, ફલાની ન ખાદંતી. વૃક્ષાઃ એટલે વૃક્ષો, સ્વયં એટલે પોતે, ફલાની એટલે ફળો, ન ખાદંતી એટલે ખાતા નથી. વૃક્ષો પોતે જ પોતાના ફળો ખાતા નથી. ફરીથી, નદ્યઃ સ્વયં એવ અંબઃ ન પીબંતી. નદ્યઃ એટલે નદીઓ, સ્વયં એવ એટલે પોતે જ, અંબઃ એટલે પાણી, ન પીબંતી એટલે પીતી નથી. નદીઓ પોતે જ પોતાનું પાણી પીતી નથી. બીજી લીટી જુઓ. વૃક્ષાઃ સ્વયં, ફલાની ન ખાદંતી. વૃક્ષાઃ એટલે વૃક્ષો, સ્વયં એટલે પોતે જ,
फलानी एटले फळो, न खादंती एटले खाता नथी, वृक्षो पोते ज पोताना फळो खाता नथी। ત્રીજી લીટી જુઓ, વારી વાહાહા, ખલુ, સ્વયં, સસ્યં, ન અદંતી। વારી વાહાહા એનો અર્થ થાય છે વાદળો, ખલુ એટલે ખરેખર, સ્વયં એટલે પોતે જ, સસ્યં એટલે અનાજ ધાન્ય, ન અદંતી એટલે ખાતા નથી। વારી વાહાહા એનો અર્થ થાય છે વાદળો, ખલુ એટલે ખરેખર, સ્વયં એટલે પોતે, સસ્યમ એટલે અનાજ, અને ન અદંતી એટલે ખાતા નથી। વારી વાહાહા, ખલુ, સ્વયં, સસ્યમ, ન અદંતી, એટલે કે વાદળા ખરેખર પોતે ઉગાડેલું અનાજ ખાતા નથી। ચોથી લીટી જુઓ, સતામ વિભૂતયઃ પરોપકારાય। સતામ એટલે સજ્જનોની, વિભૂતયઃ એટલે સંપત્તિ સમૃદ્ધિ, પરોપકારાય એટલે પરોપકાર માટે। સતામ વિભૂતયઃ પરોપકારાય, સજ્જનોની સંપત્તિ પરોપકાર માટે હોય છે। સમજણ પડી વિદ્યાર્થી મિત્રો? ફરી એકવાર, નદ્યઃ સ્વયં એવ અંબઃ ન પીબંતી, નદીઓ પોતે જ પોતાનું પાણી પીતી નથી। વૃક્ષાઃ સ્વયં ફલાની ન ખાદંતી, વૃક્ષો પોતે જ પોતાના ફળો ખાતા નથી। વારી વાહાહા, ખલુ, સ્વયં સસ્યમ ન અદંતી, વાદળા ખરેખર પોતે ઉગાડેલું અનાજ ખાતા નથી। સતામ વિભૂતયઃ પરોપકારાય, સજ્જનોની સંપત્તિ પરોપકાર માટે હોય છે। તો ચાલો મિત્રો, હવે આપણે શ્લોક નંબર 5 તરફ આગળ વધીએ। મિત્રો, 5મો શ્લોક તમારી સમક્ષ પ્રસ્તુત છે, ધ્યાન આપો। ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા, કાવેરી સરયુ મહેન્દ્ર તનયા, ચર્મણવતી વેદિકા, ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી, ખ્યાતા જયા ગંડકી। પૂર્ણાહા પૂર્ણજલેહી સમુદ્ર સહિતાહા કુર્વંતુ મે મંગલમ। વિદ્યાર્થી મિત્રો, શ્લોક નંબર 5ની ત્રીજી લીટીમાં ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા પછી ચ યા આપેલું છે, ત્યાં ચયા નહીં પણ જયા કરવાનું છે, જયા ગંડકી। એટલે તમે તમારી બુકમાં આ શ્લોક નંબર 5ની ત્રીજી લીટીમાં આ સુધારો કરી નાખજો। ફરીથી બોલું છું, ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા, ચયા નહીં પણ જયા ગંડકી। પૂર્ણાહા પૂર્ણજલેહી સમુદ્ર સહિતાહા કુર્વંતુ મે મંગલમ। મિત્રો, પ્રસ્તુત શ્લોકમાં બધી જ નદીઓને સમુદ્ર સહિત રહીને પોતાનું કલ્યાણ કરવાની વિનંતી કરવામાં આવી છે। હવે આપણે આ શ્લોકને અન્વયના રૂપમાં ગોઠવીએ તો આ રીતે, ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા, કાવેરી સરયુ મહેન્દ્ર તનયા, ચર્મણવતી વેદિકા, ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી, ખ્યાતા જયા ગંડકી, ચ સમુદ્ર સહિતાહા પૂર્ણજલેહી પૂર્ણાહા મે મંગલમ કુર્વંતો। મિત્રો, સૌથી પહેલાં આપણે આ શ્લોકમાં બધી જ નદીઓના નામ આપેલા છે, તો એ બધી નદીઓને બીજા કયા નામે ઓળખવામાં આવે છે એ હું તમને સમજાવું છું। સૌથી પહેલાં તો ગંગા નદી, તો ગંગા નદીને જાહ્નવી, દેવનદી, મંદાકિની અને ભાગીરથી જેવા નામથી ઓળખવામાં આવે છે। સિંધુ સરસ્વતી,
એટલે સિંધુ સહિત સરસ્વતી નદી, યમુના નદી, તો આ નદીને સૂર્યપુત્રી પણ કહેવામાં આવે છે. ગોદાવરી નદી, આ નદી ગૌતમીના નામે પણ ઓળખાય છે. નર્મદા, નર્મદા નદીને આપણે રેવાના નામે ઓળખીએ છીએ. મહેન્દ્ર તનયા, આ નદીનું બીજું નામ મહાનદી છે. ચરમણવતી, આ નદીનું બીજું નામ ચંબલ છે, એ ચંબલ નદીના નામે પણ પ્રખ્યાત છે. ક્ષિપ્રા નદીને ક્ષિપ્રા તરીકે પણ સંબોધાય છે. ગંડકી, આ નદી નારાયણી કે શાલીગ્રામી તરીકે પણ જાણીતી છે. તો મિત્રો, આ થયા બધા નદીઓના અલગ અલગ નામ. હવે આપણે એનું ભાષાંતર કરીએ. બધી નદીઓના નામ તો આપણને અહીંયા આપી જ દીધા છે, એટલે એ બધી જ નદીઓનું ભાષાંતર તો એનું એ જ થશે. અહીંયા તમારે ફક્ત સમુદ્ર સહિતાહા, એટલે કે સમુદ્રની સાથે સમુદ્રમાં ભળેલી. પૂર્ણ જલેહી, એટલે ભરપૂર પાણીથી. પૂર્ણાહા, એટલે પૂર્ણ થયેલી. મે, એટલે મારું. મંગલમ, એટલે મંગલ, કલ્યાણ. કુર્વંતુ, એટલે કરો. તો આપણે શ્લોકનું ભાષાંતર જોઈએ. ગંગા, સિંધુ, સરસ્વતી, યમુના, ગોદાવરી, નર્મદા, કાવેરી, સરયુ, મહેન્દ્ર તનયા, ચરમણવતી, વેદિકા, ક્ષિપ્રા, વેત્રવતી, મહાસુર નદી, ખ્યાતા, જયા, ગંડકી. ગંગા, સિંધુ, સરસ્વતી, યમુના, ગોદાવરી, નર્મદા, કાવેરી, સરયુ, મહેન્દ્ર તનયા, ચરમણવતી, વેદિકા, ક્ષિપ્રા, વેત્રવતી, મહાસુર નદી અને ખ્યાતા જયા ગંડકી. ખ્યાતા એટલે પ્રખ્યાત, પ્રખ્યાત જયા ગંડકી નદી. સમુદ્ર સહિતાહા પૂર્ણ જલેહી, પૂર્ણાહા મે મંગલમ કુર્વંતુ. આ બધી ભરપૂર પાણીથી, પૂર્ણ જલેહી એટલે ભરપૂર પાણીથી, પૂર્ણાહા એટલે પૂર્ણ નદીઓ, સમુદ્ર સહિતાહા એટલે સમુદ્ર સાથે ભળીને, મે મારું, મંગલમ મંગલ, કુર્વંતુ એટલે કરો. ગંગા, સિંધુ, સરસ્વતી, યમુના, ગોદાવરી, નર્મદા, કાવેરી, સરયુ, મહેન્દ્ર તનયા, ચરમણવતી, વેદિકા, ક્ષિપ્રા, વેત્રવતી, મહાસુર નદી અને પ્રખ્યાત જયા ગંડકી નદી. ખ્યાતા એટલે પ્રખ્યાત, પ્રખ્યાત જયા ગંડકી નદી. પૂર્ણ જલેહી પૂર્ણાહા, આ બધી નદીઓ ભરપૂર પાણીથી, પૂર્ણાહા પૂર્ણ થયેલી. સમુદ્ર સહિતાહા, સમુદ્ર સાથે ભળીને. મે મારું, મંગલમ કુર્વંતુ, મંગલ કરો. તો ચાલો મિત્રો, હવે આપણે શ્લોક નંબર 6 તરફ જઈએ. મિત્રો, આપની સમક્ષ છઠ્ઠો શ્લોક પ્રસ્તુત છે. ગૃષ્ટમ ગૃષ્ટમ પુનઃ અપિ પુનઃ ચંદનમ ચારુગંધમ, છિન્નમ છિન્નમ પુનઃ અપિ પુનઃ સ્વાદુ ચ એવ ઇક્ષુદંડમ, દગ્ધમ દગ્ધમ પુનઃ અપિ પુનઃ કાંચનમ કાંતવર્ણમ, પ્રાણ અંતે પ્રકૃતિ વિકૃતિ ન જાયતે સજ્જનાનામ. મિત્રો, અહીં આ શ્લોકમાં ચંદન, શેરડી અને સોનાના ઉદાહરણ દ્વારા ઉત્તમ વ્યક્તિની પ્રકૃતિ પ્રાણના અંતે પણ વિકૃત થતી નથી તે સમજાવવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, આ શ્લોકને આપણે પહેલાં અન્વયના રૂપમાં ગોઠવીએ અને ત્યાર પછી દરેક શબ્દનો અર્થ અને શ્લોકનું ભાષાંતર સમજીએ.
पुनः अपि पुनः गृष्टं गृष्टं चंदनं चारु गंधं भवति। पुनः अपि पुनः च छिन्नं छिन्नं इक्षुदण्डं स्वादु भवति। पुनः अपि पुनः दग्धं दग्धं काञ्चनं कांतवर्णं भवति। प्राण अन्ते च उत्तमानां प्रकृतिः विकृतिः न जायते। अहियां पुनः अपि पुनः एटले के फरी फरी ने वारंवार, गृष्टं गृष्टं एटले घसवा छता, चंदनम एटले चंदन ने, चारुगंधम एटले सरस सुगंधवाड़ू, पुनः अपि पुनः एटले के वारंवार, गृष्टं गृष्टं चंदनम चारुगंधम वारंवार घसवा छता, गृष्टं गृष्टं बे वार आव्यु छे एटले एनो अर्थ थाय छे घसवा छता, वारंवार घसवा छता चंदन, चारुगंधम भवती एटले के मधुर सुगंधवाड़ू ज होय छे। पुनः अपि पुनः वारंवार गृष्टं गृष्टं घसवा छता चंदनम चंदन चारुगंधम भवती मधुर सुगंधवाड़ू होय छे। वारंवार घसवा छता चंदन मधुर सुगंधवाड़ू होय छे। बीजी लीटी जुओ, पुनः अपि पुनः छिन्नम छिन्नम इक्षुदंडम स्वादु भवति। पुनः अपि पुनः एटले वारंवार, छिन्नम छिन्नम एटले कापवा छता, इक्षुदंडम एटले शेरडीनो साठो, स्वादु एटले स्वादिष्ट भवति रहे छे। पुनः अपि पुनः वारंवार, छिन्नम छिन्नम कापवा छता, इक्षुदंडम शेरडीनो साठो, स्वादु एटले स्वादिष्ट भवति एटले रहे छे। पुनः पुनः छिन्नम छिन्नम इक्षुदंडम स्वादु भवति, फरी फरीने कापवा छता ते शेरडी स्वादिष्ट ज रहे छे। फरीथी बे लीटी समझो, पुनः अपि पुनः गृष्टं गृष्टं चंदनम चारुगंधम भवति, वारंवार घसवा छता चंदन मधुर सुगंधवाड़ू ज होय छे। पुनः अपि पुनः छिन्नम छिन्नम इक्षुदंडम स्वादु भवति, वारंवार कापवा छता शेरडी स्वादिष्ट ज रहे छे। त्रीजी लीटी जुओ, पुनः अपि पुनः दग्धम दग्धम कांचनम कांतवर्णम भवन्ति। पुनः अपि पुनः एटले वारंवार, दग्धम दग्धम एटले तपाववा छता, कांचनम एटले सोनू अने कांतवर्णम एटले सुंदर रंगवाळू चळकता रंगवाळू। पुनः अपि पुनः वारंवार, दग्धम दग्धम तपाववा छता, कांचनम सुवर्ण सोनू, कांतवर्णम पोतानो चळकाट छोड़तु नथी। पुनः अपि पुनः वारंवार, दग्धम दग्धम तपाववा छता, कांचनम सोनू, कांतवर्णम पोतानो चळकाट छोड़तु नथी। प्राणांते प्राण अंते प्रकृति ही विकृति ही न जायते सज्जनानाम एटले के
પ્રાણ અંતે પ્રાણ ત્યાગવાના સમયે સજ્જનાનામ એટલે કે શ્રેષ્ઠ પુરુષોના પ્રકૃતિ એટલે સ્વભાવમાં વિકૃતિ એટલે વિકૃતિ ન જાયતે આવતી નથી. પ્રાણ અંતે સજ્જનાનામ પ્રકૃતિ વિકૃતિ ન જાયતે. પ્રાણ અંતે પ્રાણ ત્યાગવાના સમયે સજ્જનાનામ સજ્જનોના પ્રકૃતિ સ્વભાવમાં વિકૃતિ એટલે વિકૃતિ ન જાયતે આવતી નથી. પ્રાણ ત્યાગવાના સમયે સજ્જનોના સ્વભાવમાં વિકૃતિ આવતી નથી. ફરી એકવાર જોઈ લઈએ. પુનઃ અપિ પુનઃ ઘૃષ્ટમ ઘૃષ્ટમ ચંદનમ ચારુગંધમ. વારંવાર ઘસવા છતાં ચંદન મધુર સુગંધવાળું હોય છે. પુનઃ અપિ પુનઃ છિન્નમ છિન્નમ ઇક્ષુદંડમ સ્વાદુ. વારંવાર કાપવા છતાં શેરડીનો સાંઠો સ્વાદિષ્ટ હોય છે. પુનઃ અપિ પુનઃ દગ્ધમ દગ્ધમ કાંચનમ કાંતવર્ણમ. વારંવાર તપાવવા છતાં સોનું પોતાનો ચળકાટ છોડતું નથી. પ્રાણ અંતે સજ્જનાનામ પ્રકૃતિ વિકૃતિ ન જાયતે. પ્રાણ ત્યાગવાના સમયે પણ સજ્જનોના સ્વભાવમાં વિકૃતિ આવતી નથી. ખ્યાલ આવ્યો મિત્રો? મને આશા છે કે તમને આ બધા જ શ્લોક બરાબર સમજમાં આવ્યા હશે. તો ચાલો હવે આપણે શબ્દાર્થનો અભ્યાસ કરીએ. મિત્રો, પેજ નંબર 24 પર આપેલ શબ્દાર્થમાં ધ્યાન આપો. પરહસ્તેષુ એટલે પારકાના હાથમાં, ભાતીનો અર્થ થાય છે શોભે છે, કાર્યકાલે સમુત્પને એટલે જ્યારે જરૂર ઊભી થાય ત્યારે, ધુનયતે એટલે હલાવે છે, કપિહી એટલે વાનર વાંદરો, વાર્યતે એટલે દૂર કરાય છે, દિયતે એટલે અપાય છે, પ્રસરહ એટલે ફેલાવો વિસ્તાર, ભૂતલે એટલે પૃથ્વી પર ભૂમિ પર, રિપુહુ એટલે દુશ્મન, અંભહનો અર્થ થાય છે જળ અથવા પાણી, સસ્યમ એટલે અનાશ અથવા ધાન્ય, વારીવાહા એટલે વાદળો, સતામ એટલે સજ્જનોની, ઘૃષ્ટમ એટલે ઘસેલું, ઇક્ષુદંડમ એટલે શેરડીનો સાંઠો અને દગ્ધમ એટલે બાળેલું. હવે મિત્રો, આપણે પેજ નંબર 25 પર આપેલ સંધિ અને સ્વાધ્યાયની ચર્ચા કરીએ. પેજ નંબર 25. મિત્રો, અહીંયા ઉપર સંધિ આપેલી છે, સંધયઃ. ધન્યો અસી એની સંધિ છૂટી પડે છે, ધન્યઃ પ્લસ અસી. કસ્યચિત મિત્રમ એની સંધિ છૂટી પડે છે, કસ્યચિત પ્લસ મિત્રમ. રિપવ તથા એની સંધિ છૂટી પડે છે, રિપવઃ પ્લસ તથા. સ્વયમેવ સ્વયં પ્લસ એવ. નાંભઃ ન પ્લસ અંભઃ. નાદંતી ન પ્લસ અદંતી. પુનરપી પુનઃ પ્લસ અપિ. પુનઃશ્ચંદનમ પુનઃ પ્લસ ચંદનમ. ચૈવેક્ષુદંડમ ચ પ્લસ એવ પ્લસ ઇક્ષુદંડમ. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરીએ. પ્રશ્ન 1. નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો. ફક્ત ઉચ્ચારણ કરવાનું છે, આ પ્રશ્ન તમારે CW નોટમાં લખવાનો નથી. સમુત્પને નિકુજંતી, કસ્યચિન્મિત્રમ, સમુદ્ર સહિતા, ચ એવ ઇક્ષુદંડમ કાંચનમ. પ્રશ્ન 2. નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો. પહેલો પ્રશ્ન જુઓ. કીદૃશી વિદ્યા કાર્યકાલે ઉપયુક્તા ન ભવતી. ઉત્તરમ પુસ્તકેશો સ્થિતા વિદ્યા કાર્યકાલે
उपयोगी न भवती, उपयुक्ता एनो अर्थ थाय छे उपयोगी। कीदृशी विद्या एटले केवी विद्या, कार्यकाले एटले जरूर पड़े त्यारे, उपयुक्ता न भवती, उपयोगी बनती नथी। तो एनो उत्तर आ रीते थशे। पुस्तकेषु स्थिता विद्या कार्यकाले उपयुक्ता न भवती। प्रश्न बेजुओ, कस्य विभूतयः परोपकाराय सन्ति। कस्य एटले कोनी, विभूतयः एटले संपत्ति, परोपकाराय सन्ति एटले परोपकार माटे छे। कोनी संपत्ति परोपकार माटे छे? उत्तरम, सतां विभूतयः परोपकाराय सन्ति। सतां एटले सज्जनोने, सतां विभूतयः परोपकाराय सन्ति। प्रश्न त्रण जुओ, वृक्षे के निकुञ्जन्ति। उत्तरम, वृक्षे खगाः निकुञ्जन्ति। चौथो प्रश्न जुओ, मित्राणि तथा रिपवः केन जायन्ते। उत्तरम, मित्राणि तथा रिपवः व्यवहारेण जायन्ते। पांचमो प्रश्न, पंच नदीनां नामानि लिखतु। उत्तरम, पंच नद्यः गंगा, सिंधु, सरस्वती, यमुना, गोदावरी, नर्मदा। छठो प्रश्न जुओ, सज्जनानां किं विकृतं न भवति। उत्तरम, सज्जनानां प्रकृतिः विकृतं न भवति। प्रश्न त्रण, संधि छुट्टी पाड़ीने लखो। धन्यो असि, धन्य प्लस असि, कस्य चिन मित्रम, कस्य चित प्लस मित्रम, स्वयमेव, स्वयं प्लस एव, पुनरपि, पुनः प्लस अपि। प्रश्न चार, संधि युक्त शब्द लखो। रिपवः प्लस तथा, एटले एनी संधि जोड़िए तो रिपव वस्तथा ए रीते थशे। बीजू जुओ, पुनः चंदनम, तो एने संधि आपणे जोड़िए तो पुनश्चंदनम। त्रीजू, न प्लस अंबह तो नांबह थशे। च प्लस एव प्लस इक्षुदंडम तो चैवेक्षुदंडम, ए रीते संधियुक्त शब्द बनशे। न प्लस अदंती नादंती। मित्रों, अहीं प्रश्न त्रण अने प्रश्न चार ना जवाब तमने स्वाध्यायनी उपर संधयः एटले के संधि मां आपेला छे, एमांथी पण तमे जोईने लखी शकशो। हवे आपणे पेज नंबर 26 पर आगळ वधीए। पेज नंबर 26, प्रश्न 5, नीचेना धातुओने उदाहरणमां बताव्या प्रमाणे लखो। उदाहरण, पत परथी पतंती, पा परथी पीब धातु एटले के पीबंती, खाद खादंती, गर्श गर्जंती, वद वदंती, लीख लिखंती, दृश्य एटले के पश्य पश्यंती, पठ पठंती, नम नमंती। प्रश्न छ, कौंसमां आपेल शब्दनो उपयोग करी खाली जग्या पूरो। कौशमां तमने शब्द आप्या छे, जलम, अन्नम, पुष्पाणी, रसम, फलानी। तो सौथी पहला आपणे पहली खाली जग्या जोईए। वारी वाहाहा स्वयं खाली जग्या न खादंती, तो एमां जवाब आवशे अन्नम। पछी बीजी खाली जग्या जुओ, नद्यः स्वयं खाली जग्या न पीबंती, तो एमां जवाब आवशे जलम। त्रीजो जुओ, वृक्षाः स्वयं खाली जग्या न खादंती, तो एमां आवशे फलानी। चौथो, पादपाः स्वयं खाली जग्या न जिघ्रंती, एनो जवाब आवशे पुष्पाणी। अने पांचमी खाली जग्या जुओ,
मधुमक्षिका स्वयं खाली जग्या न पीबंती, तो एमा आवशे रसम। सातमो प्रश्न छे श्लोक पूर्ति करो, एमा तमारे पहलो श्लोक छे पुस्तके सुहिया विद्या अने चौथो श्लोक जे आपेलो छे पीबंती नद्यः, ए बन्ने श्लोक तमारे पूरा करवाना छे। पण જ્યારે તમે સી ડબલ્યુમાં આ બધા શ્લોક આપણે પહેલાં લખવાના જ છે એટલે સ્વાધ્યાયમાં તમે આ બંને શ્લોક નહીં લખો તો ચાલશે। એટલે કે તમારે સૌથી પહેલાં શ્લોક બધા એકથી છ છ શ્લોક સી ડબલ્યુની નોટમાં લખવાના છે, ત્યાર પછી પેજ નંબર 24 પર આપેલ ટિપ્પણી લખવાની છે, ભાષાંતર અને સ્વાધ્યાય લખવાનું છે। આ ચેપ્ટરની PDF હું તમને મોકલી આપીશ। હવે તમારે એક ખાસ ધ્યાન આપવાનું છે, 10 તારીખથી તમારી 10/2/2021 તમારી ઓનલાઈન રિવિઝન ટેસ્ટ શરૂ થવાની છે। તમને અભ્યાસક્રમ મળી ગયો હશે, ના મળ્યો હોય તો નોંધી લો। હિન્દીમાં જેમ 1-4 પાઠ છે તેમ સંસ્કૃતમાં પણ 1-4 પાઠ આપણે પૂછાવાના છે। 1-4 પાઠમાં તમારે શું પૂછાશે એ પણ તમે ધ્યાન આપીને સાંભળો। સંસ્કૃત શબ્દના ગુજરાતી અર્થ, ગુજરાતી શબ્દના સંસ્કૃત અર્થ, પાઠ અને કાવ્યના આધારે ખાલી જગ્યા, વાક્ય કોણ બોલે છે, સંસ્કૃત પ્રશ્નના સંસ્કૃતમાં જવાબ, ગુજરાતી પ્રશ્નના ગુજરાતીમાં જવાબ અને ક્રિયાપદ આધારિત ખાલી જગ્યા। ક્રિયાપદ આધારિત ખાલી જગ્યા એટલે વર્તમાનકાળ પરસ્મય પદના જે પ્રત્યયો છે, મી વહ મહ, સી થહ થ, તી તહ અંતી, એ ક્રિયાપદોને આધારે તમારે ખાલી જગ્યામાં વર્તમાનકાળ પરસ્મય પદના રૂપો લખવાના છે। તો તમને બરાબર સમજાઈ ગયું હશે કે ભાઈ 1-4 પાઠમાં તમારે શું પૂછાશે। ફરીથી એકવાર રિપીટ કરું છું, સંસ્કૃત શબ્દના ગુજરાતી અર્થ, ગુજરાતી શબ્દના સંસ્કૃત અર્થ, પાઠ અને કાવ્યના આધારે ખાલી જગ્યાઓ, વાક્ય કોણ બોલે છે, સંસ્કૃત પ્રશ્નના સંસ્કૃતમાં જવાબ, ગુજરાતી પ્રશ્નના ગુજરાતીમાં જવાબ અને ક્રિયાપદ પર આધારિત ખાલી જગ્યા એટલે કે વર્તમાનકાળ પરસ્મય પદના જે ક્રિયાપદો છે એના પર આધારિત ખાલી જગ્યાઓ તમારે આ ઓનલાઈન રિવિઝન ટેસ્ટમાં પૂછાશે। તો તમે ખૂબ સરસ તૈયારી કરજો। ઓલ ધ બેસ્ટ, થેન્ક યુ, જય ભારત, જય હિન્દ।